ફેમિલી નવા બ્લોગમાં આપણે આ ખાવા પર બ્લોગ બનાવ ખાલી વરસાદ તો જો પડે છે બહાર કોઈ બહાર પડે અને પક્ષીઓ ખાલી જોજે આ પક્ષી આપણે મોર જો દેખાય મોરે મોર તો પાછો વરસાદમાં ઉડી પણ ના શકે એટલે એક જગ્યાએ બેહી રહ્યો પણ વીજળીના થાંભલા પર બેહી રહ્યો આમાં દેખાય ફૂલ વરસાદ ચાલુ બપોર આપણે ખેતર બાજુ ચાલુ અને આબા પર પક્ષીઓ જજો 1 2 3 4 પક્ષીઓ કેટલા બધા છે આપણે ખેતર બાજુ જઈએ ને ચાલુ વરસાદમાં જે થોડીક વાર વરસાદ ઓછો થાય તો જઈએ ને કે ભાઈ ચાલુ વરસાદમાં જઈએ ને ત્યારે તો થોડીક વાર જઈએ આપણે તો જો ઘર બનાવીએ એમાં પાણી પડે છે ને એથી કેમ કે અહીં એક મોટો આપણે કાચ આવવાનું હજુ થોડું કામ બાકી ટાઇલ્સનું બાકી ટાઇલ્સ આવે પછી એવું કરવાનું તો અત્યારે આપણે ખેતર બાજુ આવી ગયા ખાલી હવાનો વરસાદ પડે હજુ થોડુંક વરસાદ તો પડે છે એટલે આપણે છત્રી લઈને આવી ગયા હું અને મહેશ બી આવ્યા છત્રી લઈને તો પેલું શિવલી પાડી જેવું હવાનો વરસાદ એટલો બધો પડે ને તે પાણી બહુ ભરાઈ ગયો આ ચદ્દા પહેરીને આવ્યો હું તો આવો ચદ્દા પહેરીને આવી તો અગર તો બધા પાણી જ મલાક કાઢે એવું લાગે અત્યારે ભાઈ માછલો બહુ પાણી પણ હારે ગયું ખબર મોડી અરે આપણે આટલામાં જ વરસાદ પડ્યો જોઈ નહીં વરસાદ છીએ ખેતર બાજુ આવી જાવ ખાસે દાડા પછી આવ્યા 3-4 દિવસે ખેતરમાં આવીએ ને ગેપ એટલો બધો પડી જાય પાણી તો ગાય સો ખાલી ભરાઈ જઈએ બહુ ભરાઈ ગયું ને યાર પાણી હજુ અગર તો જોઈએ છે ને અમારા ક્ષેત્ર આપણે તો પારી નહીં દેખાતી એવું લાગે છે તલાવ આખો ભરાઈ તો આપણે તલાવ બહુ ભરાઈ જશે ફાઇનલી લાગતું નહીં તો રોડે પહેરવાની જોઈએ પણ રોડે ચાલશે ને એને અહીં છે તો આપણે ચંપલ કાઢીએ પાછો આવીશું અરે હવારમ મારા મહિન્દ્રાની દુકાને તો ખાલી જોઉં ને પાણી જાય એટલે ફૂલ આજે તમારે જાય ફરી બહુ વરસાદ પડે તો વરસાદ તો બહુ પડે આજે છે આ બધું છે ને આ બધા ક્ષેત્રનું પાણી પીલકોર તો મોવાડી કોરાજ્યું છે બધું તારા ફૂલે કેટલું ભર્યું છે આખોડી બધા ક્ષેત્રનું પાણી આવે બધા ક્ષેત્રમાં પાણી આવીને તો જ જાય ને તો તલાવે જ જાય તો ખાલી ક્ષેત્ર બધાને ભરાઈ જ જાય જોત કર્યું પાણી હવાનું નહીં જોકે રાતે 2 વાગ્યાનો ચાલુ હોય 2 વાગે લાઈટ જતી રહી તો 2 વાગ્યાનો વરસાદ ચાલુ એટલે ખાસી મોડી થઈ ગઈ ડોગર છે હમણાં એવું થઈ ગયું આપણે ખાસી મોડી થઈ ગઈ તો આપણે આપણા કાકાના ખેતરના બધું તો અહીં પાણી આવે એ બધું પાણી અહીં ગાળ આ બધું અંદર આ મજબૂત ડોગરમાં બહુ એવું લાગે હા હમણાં દેખાતું જ નહીં જો પાણી જો ખાલી નુકસાન તો ના થાય ને કલાક હા જા દે અરે આયરાઈ નો મેન ને અવરો આયરાઈ ને તે ખાડામાં ભરેલું નરું પણ એના ઈશારા ખાલી પાણી તો જોતા હે આ બધી આ ઉપડી ના જાય સારું નહીં લે ડોકર છે ફોન અમને ડોકર જોજો રોપીએ ખાલી કમ્પ્લેટ સીધમાં લાગે જો ખાલી તલાવ ભરેલી ઠીક આ રોડ ઉપર પાણી આવી ગયું છે હવે કહેતા હતા ને દીપક આ બધું તલાવનું પાણી આવે છે પાણી તો જાય આ ઓરમ બહુ જલો આ ચાર્જ આખી એવું થયેલી વાત આ રોડ પર આખું પાણી આવી ગયેલું એટલું બધું ઓરમ વરસાદ પડતો હતો પણ અત્યારે ઓછો થઈ ગયો ઓદરા ઠરીને એવું થઈ ગયું આ બધું આપણા ગામનું અડધું પાણી આવતું છે આપણે ખેતરને આ બધું પાણી આવતું છે આ દિવાળી એમ જ પડી જશે તો પણ બિલકુલ પાણી જ જાય
પાઈ તો બે ફૂટ તો હવે અડધું પાણી જાય અડધું આખર પાણી જાય એને દેખાય જો એને બતાવી દઈએ ખાલી પાણી તો જાય ત્રણ તેલ કોવા બે ચાલુ છે એક ચાલુ છે તો અગર ખાસું પાણી જાય તો આગળ હવે ચેલું પાણી જશે પાણી ચેલું બધું આવે ફરતા ફરતા હે આઈ રેડી ચો કંકોડ ચો કેબિન જોની એક મળ્યું પણ પાછળનું મળે આ કંકોડામાં ભાવ બહુ હો ને આઈ રે ચો હા ખાજે જેનો લાગે इसकी બે જેનો જ રાહ દે બતાવ્યું આપણે તો અહીં પાણી આવે ને અરે જો પણ આ બધું પાણી જાય અને તો આ બધું ભેગું થયું અને થઈને તો આગળ જાય આ બધું પાણી આપણે મિસો નદીમાં જાય નહીં લે મેહુ નદી આપણે નહીં ગોબરજીન મુવાડી ગમાઈ જાય ત્યાં બિલકુલ એવા જાય એટલે કંકોડો હોય આવો આબરૂ કાઢી છે અરે એમાં શું આવડું છે ખેડૂત થયા કંકોડો એટલે ભાવ અત્યારે બહુ ચાલુ હોય આઈ હોય શું ભાવ અહીં બહુ એને સવારમાં આવે ને તો એવું થઈ જશે જેમ કે પાણી જેટલું બધું જતું હતું ખાલી તમે આગળ જોયું પાણી જેવું જતું હતું બધું આ રોડ પર રહીને રોડ પર પહોંચી જાય આ તાર અરે ઓછું થઈ ગયું ઉપર જો હતા ચો એટલે આપણે જતા હતા કેટલું પાણી હતું પાણી હતું ઓછું થઈ ગયું જો બે ઘૂમરો વર્યો તે શું થયું પાઇપ લેવું ને નાખી લઈ પાઇપ મેં લેવી છે નર આવું ના તો અહીંયા આપણે તો જઈને આવ્યા પાણી બતાવીને આવ્યા જેટલું બધું જતું હતું આપણા ગામનું ને એ બધું પાણી આવી ગયું ક્ષેત્રમાં બધું આવતું હતું પાણી આ મહેશ એમનું ખેતર પણ ફૂલ ભરાઈ ગયું તલાવડી પાણી હતું એમાં તલાવમાં એમાં જતી રહે આખો તો સારી તલાવ અરે મોં કોણાનું આપણે તો તલાવ એ ચેવું છે અને તો આપણે ભેત્યાવાળો પુલ એ જવું ભેત્યાવાળો પુલે એ ફોટા પાડવાનું મસ્ત બાકી હોય એ ફોટા પાડવાનું મસ્ત ભેત્યાવાળો પુલ हाँ तो गाइस कैसे हो आप लोग देवा तुम्हारे ऊपर है અત્યારે હારા મારી વાત મને બાઈ ગળામાં લઈ યાદ હાર કે ડોગ આપણે નાના કુકરને તે તો આવશે જ તે એનું તો હતી પણ એમ કહું હારા ઝેર આવું વઢાવાનું દિવાળી આવતા બધા વઢાઈ જશે તાને જેવું થશે મને ખબર નહીં પડતી હા તાને એવું કોરું કટ થઈ જશે ને ઠેઠ લગી બધી જેમ કે ખેતરમાં કંઈ હોય જ નહીં બધું આમ એવું થઈ જશે ને